માર્કેટમાં મળે એવી જ ડ્રાય કચોરી, જેનું આઉટર લેયર એકદમ ક્રિસ્પી અને ખસ્તા અને અંદરથી એકદમ મસાલેદાર ચટપટી ડ્રાય કચોરીની રેસીપી લઈને આવી છું તમારી સાથે, જેને તમને જોતાં જ ખાવાનું મન થઈ જશે. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરળ રીતથી ફરસાણવાળાની દુકાનમાં મળે એવી જ મસાલેદાર ટેસ્ટી ડ્રાય કચોરી બનાવવાની રેસીપી, જેને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પ્રેસ કરવું અને તેમાં ઓલ સિલેક્ટ કરવું, જેથી તમને મારા આવા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. માર્કેટમાં મળે એવી ડ્રાય કચોરી બનાવવા માટે અહીંયા આપણે 1 કપ મેંદો લઈશું. જો તમે હેલ્થ કોન્શિયસ હોવ તો તમે અડધો કપ મેંદો, અડધો કપ ઘઉંનો લોટ યુઝ કરી શકો છો, પણ જનરલી માર્કેટમાં મેંદાના લોટની જ કચોરી બનતી હોય છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં 2 ટેબલસ્પૂન ઘી એડ કરીશું. મોણ માટે તમારે તેલ યુઝ કરવું હોય તો પણ તમે કરી શકો છો. ઘીને મેંદા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું બ્રેડ ક્રમ્સનું ટેક્સચર આવી જશે, તમે જોઈ શકો છો. તમે હાથથી મુઠ્ઠી વાળો તો આ રીતે લોટ બંધાયેલો રહે છે, એનો મતલબ આપણું મોણ એકદમ પરફેક્ટ છે. હવે આપણે થોડું પાણી એડ કરી થોડો ટાઈટ અને સ્મૂથ ડો બાંધીને તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો આપણો ડ્રાય કચોરીનો ડો તૈયાર છે. હવે આપણે ડોને કવર કરી 10 મિનિટનો રેસ્ટ આપીશું. ડો રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરશું કચોરી માટે. તો તમે અહીંયા કોઈ પણ પેન અથવા તો આ રીતે તવો લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન જીરું એડ કરશું, 1 ટેબલસ્પૂન વરિયાળી એડ કરશું. વરિયાળીનો ટેસ્ટ ડ્રાય કચોરીમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ આપણે 1/2 ટેબલસ્પૂન આખા ધાણા એડ કરશું. બધા જ મસાલાને આપણે લો ફ્લેમ ઉપર 2 મિનિટ સુધી રોસ્ટ કરી લેવાના છે. 2 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી મસાલાને ઠંડા થવા દઈશું. મસાલા ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે ખાંડની દસ્તાથી એને અધકચરા ક્રશ કરી લેવાના છે. તમે મિક્સર જારમાં પણ એને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ થોડા અધકચરા હશે તો એનો ટેસ્ટ કચોરીમાં ખૂબ જ સરસ આવશે. તો આપણે વધારે પાવડર ફોર્મમાં નથી કરવાના. તો આપણા મસાલા તૈયાર છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે અડધો કપ ભાવનગરી ગાંઠિયા લઈશું. તમે કોઈ પણ ચવાણું હોય તમારી પાસે એ પણ લઈ શકો છો, તીખા ગાંઠિયા પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે અડધો કપ ફ્રાઈડ મગની દાળ લઈશું. તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં મગની દાળ અને ભાવનગરી ગાંઠિયાને સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે. આપણને આ ટાઈપનું ટેક્સચર જોઈએ છે. તો હવે આપણે આ મિક્સરને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે ક્રશ કરેલો મસાલો એડ કરીશું. 1 ટેબલસ્પૂન સફેદ તલ એડ કરીશું. ચોપ કરેલા કાજુ અને બદામ એડ કરીશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસના લઈ શકો અને સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ 1/2 ટેબલસ્પૂન ગરમ મસાલો, 1/4 ટેબલસ્પૂન હળદર પાવડર, 1 ટેબલસ્પૂન લાલ મરચું. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે એડ કરી શકો છો અને 2 ચમચી દળેલી ખાંડ એડ કરવી. ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન આમચૂર પાવડર એડ કરશું. આમચૂર પાવડરનો ટેસ્ટ મસાલામાં ખૂબ જ સરસ ચટપટો આવે છે. જો તમારી પાસે હોય તો તમે જરૂરથી એડ કરજો અને ના હોય તો તમે લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. બધા જ મસાલાને સરસ મિક્સ કરશું. સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈશું. હવે બાઇન્ડિંગ માટે
અહીંયા મેં ગોળ અને આંબલીની ચટણી લીધી છે, એ એડ કરશું આપણે અને મિક્સ કરશું. આપણે ડ્રાય કચોરીમાં પાણી એડ નથી કરવાનું, માટે કંઈક તો આપણે બાઇન્ડિંગ એજન્ટ એડ કરવું પડશે. તો અહીંયા મેં ગોળ અને આંબલીની ચટણી એડ કરી છે. આનાથી ટેસ્ટ પણ એટલો સરસ આવશે અને બાઇન્ડિંગ પણ થઈ જશે. તો આપણે જરૂરિયાત પ્રમાણે એડ કરશું. એપ્રોક્સિમેટલી 4 થી 5 ચમચી જેટલી ચટણી એડ કરી છે. ચટણીને આપણે બરાબર મિક્સ કરશું અને આ રીતે બોલ્સ વાળશું તો બોલ્સ વળે છે, એનો મતલબ કે બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. હવે આપણે હાથ તેલવાળા કરીશું. 1 થી 1.5 ચમચી સ્ટફિંગ હાથમાં એડ કરશું અને આપણે એના બોલ્સ વાળીને તૈયાર કરી લઈશું. તમારે નાની મોટી જે સાઇઝની કચોરી બનાવી હોય એના અકોર્ડિંગ ટુ તમારી બોલની સાઇઝ તમારે રાખવી. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણા બોલ્સ વાળીને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતે આપણે બધા જ બોલ્સ વાળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા જ બોલ્સ વાળી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આપણા ડોને ચેક કરી લઈએ. ડો પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. આપણે મસળી લઈશું. એક પાટલો લઈશું. પાટલા ઉપર આપણે ડોને એકદમ સારી રીતે મસળી અને રોલ વાળી લઈશું. રોલ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે નાઈફના હેલ્પથી ઇક્વલ પાર્ટ કરી લઈશું. હવે આપણે એક પોર્શન લઈ 2 હાથ વચ્ચે આ રીતે આપણે વાળી અને ફ્લેટ કરી લઈશું. બીજા બધા પોર્શનને આપણે બાઉલમાં રાખી કવર કરી દઈશું જેથી એ સુકાય નહીં. હવે આપણે આ લુવામાંથી પૂરી વણીને તૈયાર કરશું. અહીંયા આપણે મીડિયમ થિકનેસવાળી પૂરી વણવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે પૂરીમાં તૈયાર કરેલો સ્ટફિંગનો બોલ્સ મૂકીશું અને એની જે કોર છે સાઇડ્સ એના ઉપર આપણે પાણી લગાવીશું જેથી આપણી ડ્રાય કચોરી ખુલે નહીં. ત્યારબાદ આપણે પોટલીવાળી એકદમ સરસ બધી બાજુથી પેક કરીને એક્સ્ટ્રા લોટ ઉપરથી રિમૂવ કરી લઈશું અને એકદમ સરસ ગોળ આપણી કચોરી વાળીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગોળ કચોરી બનીને તૈયાર છે. એવી જ રીતે આપણે બીજી બધી જ કચોરી બનાવી લઈશું. તો અહીંયા મેં બધી જ કચોરી બનાવી લીધી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળ અને માર્કેટમાં મળે એ સાઇઝની જ આપણી કચોરી બની છે. હવે આપણે કચોરીને ફ્રાય કરવાની છે. તેના માટે મેં ગેસ ઉપર તેલ ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આપણે ચેક કરી લઈએ થોડો લોટ નાખીને. લોટ થોડી વાર પછી ઉપર આવે છે, તમે જોઈ શકો છો. એનો મતલબ કે આપણું તેલ એકદમ પરફેક્ટ છે ડ્રાય કચોરીને ફ્રાય કરવા માટે. તો કચોરીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની છે. કચોરીને આપણે તેલમાં એડ કરશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે ફ્રાય થવા દઈશું. વચ્ચે વચ્ચે કચોરીની સાઇડ્સને આપણે ચેન્જ કરતા જઈશું અને કચોરીને આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટ બાદ કચોરીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. વધુ 3 મિનિટ ફ્રાય થયા બાદ તમે જોઈ શકો છો એકદમ માર્કેટમાં મળે એવી જ આપણી કચોરીનો કલર આવી ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે કચોરીને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી જ કચોરી પણ ફ્રાય કરી લઈશું. તો રેડી છે આપણી માર્કેટમાં મળે એવી જ ડ્રાય કચોરી બનીને. એકદમ ટેસ્ટી ચટપટી મસાલેદાર આપણી ડ્રાય કચોરી બની છે. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી બની છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.